હું તો કાયમ કહું છું, હમણાં અમે જમવા બેઠા હતા ને ત્યારે જ વાત નીકળી કે બામણનું ભાણામાં, કણબીનું આણામાં, દરબારનું થાણામાં અને વાણિયાનું પાણામાં. વાણિયાના દીકરા કોઈ છેતરાય નહીં, આગળ બુદ્ધિ વાણિયો, પાછળ બુદ્ધિ બ્રહ્મ, તરક બુદ્ધિ તરકડો ને ઢીકો મારે ઘમ. આપણને પછી ખબર પડે કે આ ન કર્યું હોત તો સારું હતું, વાણિયાની પહેલા ખબર પડી જાય કે આ ધંધો ન કરાય. વાણિયા હું બુદ્ધિશાળી કોમ છે, મુંબઈમાં જાઓ ને તમે તો મોટો બધો બોર્ડ માર્યો છે, ભારત કે અછે નાગરિક બનીએ, બનીએ એટલે વાણિયા. વાણિયા છે એ જ હારા છે. હમણાં સવારના પોરમાં એક વાણિયા શેઠ હજી દુકાન ખોલીને અગરબત્તી કરતા હતા, એમાં લક્ષ્મીજી અને પનોતી દેવી બે આવ્યા અને બે ને માથાકૂટ હાલતી હતી. એમાં વાણિયા શેઠને પૂછ્યું, શેઠ અમારા બે માંથી સુંદર કોણ દેખાય છે? શેઠે કીધું કે ભાઈ હું અગરબત્તી કરી લઉં, તમે તુલસીના ક્યારે આટો મારી આવો પછી હું જવાબ આપું. પાછા અગરબત્તી કરી લીધી, પાછા લક્ષ્મીજી ને પનોતી દેવી આવ્યા ને ત્યારે વાણિયાના દીકરાએ બહુ સુંદર જવાબ આપ્યો. એણે કીધું કે ભાઈ લક્ષ્મીજીનું સારું કંઈ પનોતી દેવીને ખોટું લાગશે, પનોતી દેવીને સારું કંઈ લક્ષ્મીજીને ખોટું લાગશે. વાણિયાના દીકરાએ બુદ્ધિનો ઉપયોગ કર્યો કે લક્ષ્મીજી તમે આવતા હતા ને ત્યારે બહુ સુંદર લાગતા હતા, અને પનોતી દેવી તમે જાતા હતા ને ત્યારે બહુ સુંદર લાગતા હતા. આ આ વાણિયાના દીકરા જ કરી હવે આપણું કામ નહીં. અને જે કાંઈ છે અત્યારે જો મારુતિ જૈન નીકળી, મારુતિ બ્રાહ્મણ સાંભળું ક્યાંય? પાઉંભાજી બજારમાં તમે ખાવા જાઓ, જૈન પાઉંભાજી મળે, પટેલ પાઉંભાજી સાંભળી ક્યાંય? ગયા વર્ષે ફટાકડા નીકળ્યા હતા જૈન ફટાકડા, લીધા તો ફૂટા જ નહીં એ કઈ. મેં કીધું કેમ? મને કે અહિંસક સમાજ છે, નુકસાન ન પહોંચાડે, અને ગોયદડામાં ફોડો મને કે. અને આ આ સમાજ છે ને એની સામે બોલવાની મજા આવે, એટલે જ હું કાયમ એક પ્રસંગ માણસનો, વાણિયાનો દીકરો એટલો બધો પોતે મહાવીર ભગવાનને માને પણ કોઈ રીતે એનો જીવ નહોતો જાતો. એણે કીધું જાતા જાતા મારે કોઈ જૈન સાધુના દર્શન કરવા છે. તાત્કાલિક આજુબાજુમાં દેરાવાસમાં જોયું, કોઈ જૈન સાધુ હતા નહીં. એક બહુરૂપી ત્યાં બાજુમાં બેઠો તો એને કીધું 5 મિનિટ તું જૈન સાધુનું રૂપ લઈ લે, મારા પિતાશ્રી પથારી વસ છે અને એને જૈન સાધુના દર્શન કરવા છે. બહુરૂપી આયરે નક્કી કર્યું કે 5 મિનિટ તું જૈન સાધુના કપડાં પહેરીશ ને તો અમે તને 200 રૂપિયા આપશું. બહુરૂપી ઓરિજિનલ જૈન સાધુ હોય ને એવું રૂપ ધારણ કરી અને ઓલા વાણિયાના પથારી જ્યાં એનો બેડ હતો પલંગ ની પાસે આવીને ઊભો રહી ગયો અને વાણિયો ખાલી જય જિનેન્દ્ર એટલું બોલ્યો અને પ્રાણ નીકળી ગયા. વાણિયા જે હતા વાણિયો એના દીકરાએ, શેઠનો જે દીકરો હતો ને એને બહુરૂપીને 200 રૂપિયા આપ્યા કે મારા પિતાજીનો પ્રાણ છૂટી ગયો છે, તમારો આભાર, તમે આ જૈન સાધુના વેશ લીધો એના 200 રૂપિયા દેવાના હતા, આલ્યો. ત્યારે ઓલા બહુરૂપે કીધું કે હવે મારે 200 રૂપિયા નથી જોતા, જો આ રૂપ ધારણ કરવાથી, આ સફેદ કપડાં પહેરી અને આ તમારા પિતાશ્રી સામે આવ્યો અને એને જો મોક્ષની પ્રાપ્તિ થઈ જતી હોય ને તો મને તો આ કપડું મળ્યું છે, હવે આખી જિંદગી મારે ઉતારવું નથી. શું કામ કે આ જોઈને જો કોકને મોક્ષની પ્રાપ્તિ થઈ જતી હોય. એ જૈન સાધુનું એવું ભજન છે સાહેબ, એ લોકો કાંઈ વાપરતા નથી, લાઇટ વાપરતા નથી, ગાડીઓ વાપરતા નથી, કોઈ વૈભવવાળી વસ્તુ વાપરતા નથી. આપણે ત્યાં નામ હોય ત્યાગી બાપુને પ્રાડો લઈને ફરતા હોય. વૈભવ એ લોકો વાપરતા નથી. આપણે આપણા એમ કહેતો કે આપણા સંતો જાજો વૈભવ વાપરે છે, પણ એ લોકોમાં કોઈ પણ જાતની વૈભવ વાપરવાની છૂટ નથી. આપણે મેં કીધું એમ વૈભવ જાજો વાપરે. હમણાં ગામડામાં સુનિલભાઈ બાપુ રહેવા આવ્યા, એ બાપુને કીધું ભાઈ ગાયું રાખો એમ. બાપુ તો બિચારા હાવ ભગત હતા, ગાયું રાખી. હવે કંઈ ગાયનું બધું વાસિંદુન કરવા શું કરવું? ગામવાળા કે બાપુ એક બાઈ રાખો. તે વાસિંદી કરવા બાઈ રાખી, 2-5 વર્ષમાં બાપુની આ છોકરાને પરિવાર પાછો બાપુને કરાવ્યો.
બાપુ સંસાર છોડી અને આ ભગવામાં આવ્યા હતા. આ સમાજ છે ને એ તમને શાંતિથી ક્યાંય ભજન ન કરવા દે, શાંતિથી ક્યાંય સત્સંગ ન કરવા દે. એક હું કાયમ કહું છું કે તમારે નાભીમાંથી પહેલાં છે ને પહેલાં નાદ નીકળે. કોઈ પણ વસ્તુનો નાદ હોય ને એ અંદરથી નીકળે, પછી બૂંદ તો પછી આવે, પહેલાં નાદ આવે. એમ જગતમાં બે વસ્તુ સંસાર હાલે છે, નાદ અંદરથી સાચો નીકળી જાય ને એમાંય પાછું નાદ અને હાદ. નાદ એટલે તમે ફૂલ મુસીબતમાં હોવ અને અંદરથી જે ભગવાનને કરો ને એ નાદ કહેવાય. પછી બજારમાં હાઈલો જાતો હોય, કૂતરું વાહે થયું હોય, એને કૂતરાને બે વેતનું છેટું હોય કૂતરાના દાંતને એની પેંડીને, અને પછી જે નીકળે એ ભગવાન, એ હાદ છે. નાદ અને હાદમાં બહુ ફેર છે. અંદરથી ઈશ્વરને જે યાદ કરીએ ને એ નાદ, એવા નાદથી ભગવાનને પ્રભુને યાદ કરી લ્યો ને તો વાંધો ન આવે. અમિતાભ બચ્ચનને હમણાં કોકે પ્રશ્ન કર્યો હતો કે અમિતાભજી તમે આટલા લાંબા ને તમારા ઘરના આટલા નીચા કેમ? અમિતાભે બહુ સુંદર જવાબ આપ્યો કે મુસીબત જેમ નાની હોય એમ હારું. એ વાત પાછી જયા બચ્ચનને પૂછવામાં આવી કે તમે આટલા નીચા ને તમારા પતિ આટલા ઊંચા કેમ? જયા બચ્ચને બહુ સુંદર જવાબ આપ્યો કે હું એવો પતિ ચાહું છું કે દુનિયા માટે ગમે એવડો સુપરસ્ટાર હોય પણ એને મારી આરે વાત કરવી હોય ને તો નીચું જોઈને વાત કરવી પડે. આ સમજણ છે, એમ સમજણ છે, ક્યાંય બારોબારથી ગોતવા નથી જાવી પડતી. એટલે એક છેલ્લે એવો પ્રસંગ આપને અર્પિત કરી અને મારા શબ્દને વીરગતિ પ્રાપ્ત કરું. શબ્દને હું ઘણા કે વીરગતિ પ્રાપ્ત કરતા કરતા પાછી અડધી કલાક કાઢી નાખે. ત્યારે પ્રોગ્રામમાં એવું થાય છે, ઘણી વખત એમ કે છેલ્લી બે વાત કરી દઉં ભાઈ, છેલ્લી બે વાત કરી, છેલ્લી બે વાત વાત કરતા કરતા 15 વાતું પૂરવી દો. પબ્લિકને એમ થાય કે હવે આની છેલ્લી બે વાત ક્યારે પૂરી થાય. અને ઘણા બહુ કંટાળી ગયા હોય, એટલા બધા કંટાળી ગયા હોય, તમે જ્યાં સુધી પબ્લિકને પચે ત્યાં સુધી બોલો, પછી તમારો હાવ અપચો થઈ જાય ને એવું ન બોલો. એમ તમે હિપકે પડી જાઓ, માણાને ગમે નહીં, એના કરતાં મૌન થઈ જાવું. આમ તો હરદમ હજૂરી હોય છે અને કંઈક આપણા જ મનની દૂરી હોય છે. આમ તો હરદમ હજૂરી હોય છે અને કંઈક આપણા જ મનની દૂરી હોય છે. મૌનની શરદ વટાવી જાઓ પછી શબ્દ બધા બિનજરૂરી હોય છે. મૌનની શરદ ઉપર પોટી જાવ ને પછી શબ્દ બધા બિનજરૂરી હોય છે. કોક સારું બોલે તો તમને ગમે, બાકી બાજુમાં દેકારો હાલતો હોય તમને ન ગમે. અને અત્યારે દેકારા જ જાજા થાય છે. હમણાં એક જણો છાપુ વાંચતો હતો, ખુરશી નાખીને ફરિયામાં એની ઘરવાળી લુગડા ધોતી હતી. એ બાએ લુગડા ધોતા ધોતા કીધું એ કે જો હું આવી પછી તમારે કેવું સારું છે, 10 વર્ષ પહેલાં તમારે પગમાં પહેરવા ચપ્પલ નહોતા. એ કે આજ મારી દયાથી બધું છે. એનો ઘરવાળો કે આ વાત સાચી છે, તારા ભાઈની હાવ કડકાઈ આટો લઈ ગઈ છે, 2-4 મહિના ન્યાય આટો મારી આવી એટલે એને વાંધો ન આવે. બાએ છૂટો ધોકો માર્યો, પાડોશી આવીને ગીત ગાવા માંડ્યો, કરેલા કર્મના બદલા દેવારે પડે છે, ભોગવવા પડે છે અંતે દેવારે પડે છે. આ હું તો કાયમ કહું, શબ્દ અને વાણી જો સારી નીકળી જાય ને તો જ મજા છે. મધુર વાણી બોલો, મીઠી વાણી બોલો અને કોકને ગમે એવું બોલો. તમે ઘણાને હું બોલાવ્યા ન થાય, આપણે એમ કે જય માતાજી, તો જય માતાજીનો દીકરો થતો ઘરે જાને, આપણે ક્યાંથી આવ્યા તો ચૂલામાંથી, એટલે ધકતો લાગે છે કા હાવ વળકે જ આવ્યો હોય, હાવ વળકે. હારી ભાષાથી કોઈને અત્યારે બોલાવ્યા જેવો નથી રહ્યો. એટલે જ મને કાયમ માટે એક પ્રસંગ યાદ આવે છે. કેટલા વર્ષો પહેલા પરિસ્થિતિ બહુ નબળી, ગરીબાઈ, દુખું, મનોજભાઈ હાસ્યનું સર્જન, દુઃખની પરિકાષ્ઠા પૂરી થાય છે ત્યાંથી હાસ્યનું સર્જન થાય છે. આજે હાસ્યનું ટાઇટલ બનાવવા માટે ભેળા થયા છે ને એટલે છેલ્લી વાત એવા હાસ્ય કલાકારને યાદ કરી અને મારી વાતને પૂરી કરવી છે કે બહુ પરિસ્થિતિ નબળી,
બે આંગળીઓમાં નાના ના છોકરા ફોરેનમાં બાય, એટલી બધી ભૂખ લાગી, પરિસ્થિતિ બહુ નબળી. એમાં એક પ્રસંગ હાલતો હતો, બાએ કીધું કે મને કાંઈક ખાવાનું આપો. એટલે ભાઈ કીધું કે ભાઈ ખાવાનું એમનેમ તો ન મળે, પણ તારા હાથમાં વાયોલિન છે, જો તું થોડા અહીંયા માણસો છે વાયોલિન વગાડ અને એને એન્ટરટેનમેન્ટ કર તો પછી મહેમાન જમી લે, પછી તું ને તારા બે છોકરાઓ જમી લેજો. ઓલી બાઈ સ્ટેજ ઉપર આવી, હાથમાં બે છોકરાઓ છે, વાયોલિન વગાડે છે, બહુ સુંદર વાયોલિન વગાડે છે, પબ્લિક એમાં ઓતપ્રોત થઈ જાય છે. પણ બાઈને બે ત્રણ દિવસથી ભૂખ બહુ લાગી હતી, એટલી બધી નબળાઈ આવી ગઈ, ચક્કર આવ્યા અને બાઈ સ્ટેજ ઉપર પડી ગઈ. બે દીકરાઓ માં ઉપર વલખા મારે છે કે માં ઊભી થા, માં ઊભી થા. જોનારને એમ થાય છે કે આ કંઈક એન્ટરટેનમેન્ટ નાટકનું કંઈક પાત્ર છે, પબ્લિક તાલી વગાડે છે. એમાં બાઈનો જે મોટો દીકરો હોય છે ને, એ પણ વાયોલિન વગાડવા માંડે છે હાથમાંથી એના માના લઈ, અને પબ્લિકને વધારે આનંદ આવે છે, વધારે માણસો તાલી પાડે છે. પણ વાત એ જ બને છે કે એ પણ ત્રણ ચાર દિથિયા જઈમો નહોતો, પેટમાં ખાડો પડી ગયો તો, ભૂખને હિસાબે ચક્કર આવ્યા અને એ પણ સ્ટેજ ઉપર પડી ગયો. પબ્લિકને ખબર નથી, બે માં અને દીકરો બે ગુજરી ગયા છે. એટલી બધી ભૂખ લાગી હતી, પડ્યા એટલે સીધું સ્ટેજના માથા આમ પડ્યા એટલે માથાના ભાગમાં વાગ્યું અને હેમરેજ થઈ ગયું. માં અને દીકરો બે ગુજરી ગયા, પબ્લિક તાલી વગાડે છે. પછી ત્રીજો જે નાનો છોકરો હતો ને, એણે વાયોલિન હાથમાં લીધું, વગાડ્યું નહીં પણ એ વાયોલિનથી આમ આમ રમત કરવા માંડ્યો. નાનો બહુ હતો ને, વાયોલિન હાથમાં લીધું, રમત કરવા માંડ્યો, વગાડ્યું નહીં. પબ્લિકને વાયોલિન વાગતું હતું અને જે મજા નહોતી આવતી ને, એવી મજા આ છોકરો વાયોલિન આમ આમ ફેરવતો હતો ને, એમાં એને મજા બહુ આવી, તાલીઓના ગડગડાટ થઈ ગયા. પછી જોયું તો માં અને દીકરો બે મરી ગયા હતા. એ છોકરો નાનો બીજો કોઈ નહોતો, વિશ્વનો મોટામાં મોટો હાસ્ય કલાકાર ચાર્લી ચેમ્પિયન હતો, કે એને આખું જગત યાદ યાદ કરે છે. સાહેબ, દુઃખની પરાકાષ્ઠા આવે ને ત્યાંથી જ હાસ્યનું સર્જન થાય. કાંઈ બોલતો નહીં અને માણાને દાંત કઢાવતો, એ ચાર્લી ચેમ્પિયન વિશ્વનો હાસ્ય કલાકાર થયો. આ એની જીવનની કેવી ઘટના વિચારતો કરો એમ. એટલે જ કીધું છે કે હું તો કાયમ કહું છું કે હાસ્ય છે ને એક જૂનો શેર છે કે ઉસ ચમન કો ક્યા કરું જિસમે માલી ના હો, માળી વિનાના બગીચા હારા ન હોય કોઈ દી. કે ઉસ ચમન કો ક્યા કરું જિસમે માલી ના હો, ઉસ ઘર કો ક્યા કરું જિસમે ઘર વાલી ના હો. ઘણા વાંઢા નથી વિવેક કરતા, મારે ઘેરે આવજો, હું તારા ભાણા ઉટકવા. રંગોળી પૂરતો એમ બેઠો હોય આમ તૂટ્યું વારીને, વાંઢાની ઘેરે હું જાવું એમ. ઉસ ચમન કો ક્યા કરું જિસમે માળી ના હો, ઉસ ઘર કો ક્યા કરું જિસમે ઘર વાલી ના હો, ઉસ સસુરાલ કો ક્યા કરું જિસમે સાલી ના હો. ગલુડિયા જેવડી હાડી જોઈએ મજાક કરવા, અમારો ભૂરો આવ્યા, ત્યાં ભૂરો ટી ટીહા હોય, ભૂરાને ક્યુ પાન ફાવશે, ભૂરો લીમડાને દાબો દેતો જાય એમ છે. ચોથી કડીમ બહુ સારું લખ્યું, ઉસ ચમન કો ક્યા કરું જિસમે માલી ના હો, ઉસ ઘર કો ક્યા કરું જિસમે ઘર વાલી ના હો, ઉસ સસુરાલ કો ક્યા કરું જિસમે સાલી ના હો, ઉસ પેડ કો ક્યા કરું જિસમે ડાલી ના હો. ભણાઈ નથી ખજૂરિયું વાવતા, વાવે પોતે ને છાંયો બીજાને દે. એટલે એવી ખજૂરિયું નકામી ન વાવવી, આપણને છાંયો મળે એવું કરવું. કે ઉસ ચમન કો ક્યા કરું જિસમે માલી ના હો, ઉસ ઘર કો ક્યા કરું જિસમે ઘર વાલી ના હો, ઉસ સસુરાલ કો ક્યા કરું જિસમે સાલી ના હો, અને ઉસ પ્રોગ્રામ કો ક્યા કરું જિસમે આપકી જોરદાર તાલી ન હો. તાલી વગાડો એટલે એમ ન સમજતા કલાકાર અરક પદુડા છે. આ આ અડધો કિલો ઘી ખાય ને અમને જેટલી તાકાત આવે ને તમારી એક દાદમાં આવે. હજારો આહ દબાવી છે તમારા એક વાહને ખાતર, હજારો મેં આહ દબાવી છે તમારા એક વાહને ખાતર, પણ દોસ્ત ખાલી વાહ ન કેતા વાહ કેવાને ખાતર. ખોટે ખોટું હારું લગાડવા તાલી ન વગાડતા,
મજા આવે અંદરથી વાતો કેવું એમ. ઘણા શું છે પ્રોગ્રામમાં બીજા દાંત કાઢતા હોય તેને જોઈને દાંત કાઢે, એને જોક્સ કાંઈ સમજાણો જ ન હોય. માણા અમારા જોકમાં 3 વખત દાંત કાઢે, પહેલાં બધાએ દાંત કાઢે, એની આયરો આયર કાઢે, પછી જોક સમજાય એના દાંત કાઢે, અને પછી જે પહેલી વખત મૂરખતામાં એકલાએ દાંત કાઢ્યા હોય ને સમજાણું ન હોય, પછી એને દાંત આવે કે ઓહો ભાઈ હું કેવો મૂરખ બન્યો એમ. માણસ છે પોતે મૂરખ બને પછી એકલામાં પડે ને ત્યારે એનો આનંદ એને બહુ આવે કે ભાઈ હું આ જગ્યાએ મૂરખ બન્યો છું એમ. અને માણા વાસ્તવિક જીવનમાં સ્વીકારી લેવું કાંઈ હોય ને. એક ભાઈ હેલો જાતો હતો, એનું ચપ્પલ છાણમાં ગયું, હું પોદરામાં પડ્યું. બહુ તપાસ ન કરવી, તપાસ કરો દુઃખી થાવ. ચપ્પલ પોદરામાં પડ્યું, તપાસ કરી તો હાથ બગડ્યો, એનાથી આગળ તપાસ કરી નાક બગડ્યું, એનાથી આગળ તપાસ કરી જીભ બગડી. એટલે બને તો બહુ તપાસ ન કરવી. એક ભાઈ મને કે વિજયભાઈ 20 લાખ રૂપિયાનો બંગલો બનાવ્યો. મેં કીધું બહુ સારું કહેવાય. મને કે એમાં ખાલી 4 લાખનું તો લેટ્રિન બનાવ્યું છે. મને પરસેવો વળી ગયો. મેં કીધું 20 લાખના બંગલામાં 4 લાખ એમાં નાખી દીધા, હું હોનાનું બનાવ્યું છે? મને કે હાલો મારી ઘેરે. એની ઘેરે લઈ ગયો, સાદું ટોયલેટ ઊભું. એટલે મેં કીધું આમાં હું 4 લાખ તો નીચે દાઈટાશ? મને કે ના ના માથે તો બેહો. હું માથે બેઠો અને એક સ્વિચ ચાલુ કરી, ભાઈ આખું સંડાસ ધ્રુજ હળો ધડધડ 15 મિનિટ આવું આવેલું. મેં કીધું આ બધું શું છે? મને કે 12 વર્ષથી આ બાપા રેલવેમાં છે ને, જ્યાં સુધી ધ્રુજે નહીં ત્યાં સુધી બાપાનો મેળ ન આવે. મારા એક રેલવે વાળા બિપિન કાકા બેઠા હતા એટલે મને વાત યાદ આવી ગઈ. હા, અને હું તો કાયમ કહું છું કે માણાનો ધંધો જેવો હોય ને એ પ્રકૃતિ, અરે ઘણા કાપડ વેચતા હોય રાતે નીંદરમાં ઓછાળ ફાડ નાખે, 2 મીટર ઓલી બાઈ કે મરી ગયા ઘરનો ફાટે. થોડીક વાર તમે ધંધાથી બાઈને નીકળી જાઓ, જે માહોલમાં હોય ને, હુતા હોય તો હુવાની મુદ્રા માર્યો, ઘરે હોય તો ઘરના આયરે રહ્યો. અત્યારે માણા હોય દુકાને ઘરનો વિચાર કરતો હોય, ઘેરે હોય દુકાનનો વિચાર કરતો હોય. ભાઈ જે માહોલમાં છો એનો વિચાર કરીને એમ વારે ઘડીએ, અને ક્યાંય ચિત્તને શાંતિ નથી, ભ્રમણ કર્યા કરે છે. એક ભાઈ મને કે જગતમાં સુખી કેટલા? મેં કીધું 2 જણા. મને કે કોણ કોણ? મેં કીધું એક જૈનમો નથી અને ગુજરી ગયો છે. બાકી જગતમાં જેટલી જીવગતિ છે ને કંઈક ને કંઈક વ્યાધિ વ્યાધિની ઉપાધિ છે. કોઈ એવો માણા નથી કે જેને ચિત્તની શાંતિ, ચિત્તની શાંતિ તો હરિની દયા હોય ને તો મળે. અને એવી એવી કૃપા જ્યારે જલિયાણ જોગીને એક પ્રસંગ એવો કહી આજ અમારા એવા મનોજભાઈ ભૂપતાણી યાદ કર્યા છે, ત્યારે કે વીરપુરના પાદરમાં જ્યારે ભગવાન આવ્યા ને, જલારામ બાપા તો મહાન હતા જ, પણ વીરબાઈની કેટલી મહાનતા છે કે વીરપુરના પાદરમાં ભગવાન આવ્યા અને જલારામ બાપાને એમ કીધું પત્ની દાનમાં જોઈએ છે. દીદી જલારામ બાપાએ આય નહોતી પાડી કે નાય નહોતી પાડી. વીરબાઈ આગળ ગયા, વાત કરી, એક સાધુ આવ્યા છે અને તમારી માગણી કરે છે. વીરબાઈ જોજો એ દેશની દીકરીની ખુમારી કેટલી, કે ભક્ત જલારામ તમારી સેવામાં મારાથી કાંઈ ખામી રહી ગઈ હોય ને તો મને માફ કરજો, આ દાસીથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજો. હાલો ક્યાં છે સાધુ, હું એના ભેગી એની સેવા કરવા જવા તૈયાર છું. અને કાંઈ પણ વિચાર્યા વિના વીરબાઈ નીકળ્યા ને ભગવાન જોયું કે ઓહો કેવી ભક્તિ એમ, કે આ આવે છે હવે પછી ભગવાનને મૂંઝાણા કાને લઈ ક્યાં જવા એમ. એટલે આજની તારીખે ભગવાન ત્યાંથી વયા ગયા ને વીરપુરમાં હજી એ જોલીને ઝંડો પડ્યા છે. ભગવાનને ભાગવું પડ્યું એવા ભગત થઈ ગયા. એટલે આમ કીધું કે ભરી બજારે કોઈ વેચાણા ને કોઈ તેલ કળામાં તળતા, ભરી બજારે કોઈ વેચાણા ને કોઈ તેલ કળામાં તળતા, પણ ઓલા વીરપુરના પાધરમાં એની પત્ની દાનમાં દેતા, કોઈ દી એના દિલડા ના ડરતા, એ સંતને સંતપણા નથી મફતમાં મળતા, એના કંઈક મૂલ ચૂકવવા પડતા. બુદ્ધિ જો કદાચ ધારે ને
તે અલારામ બનાવી શકે, પણ તમારી ને મારી શ્રદ્ધા જો ધારે ને તો એ જલારામ બનાવી શકે. બુદ્ધિ છે ને અલારામ સુધી પૂગી હગે, પણ શ્રદ્ધા છે ને એ જલારામ સુધી પૂગી હગે. સાચો ભાવ છે ને એ જગતમાં કોઈ દી ઓછો ન થવા દેવો. જીવનમાં ખરેખર સમજાઈ જાય એનો જ આનંદ છે. એક વાત આપને ખાસ એવો પ્રસંગ છેલ્લો અર્પિત કરવો છે કે જગતમાં ઈશ્વર જે આપે છે ને એનાથી જ મળે છે. માણા ક્યાંય દોટ દે છે ને આમાં તો એમાં કાંઈ પ્રાપ્ત નથી થતું, એમાં અડી કાઢવી પડે પણ એમ પ્રાપ્ત ન થાય. એમ પ્રાપ્તો ઈશ્વરની દયા અને ઈશ્વર જે આપે છે એમાં જ કંઈક પ્રાપ્ત થાય છે. એટલું બધું દુકાળ, એક ટકનું અનાજ નહીં, એમાં એની બેન બહુ સુખી. એની ઘરવાળી કીધું એક ટકનું અનાજ નથી, પાંચ પાંચ વર્ષના દુકાળ આટો લઈ ગયો છે, તમારી બેન બહુ સુખી છે એની પાસેથી કંઈક લઈ આવો. આ કે ગાંડી બેન પાસે થોડું લેવાય, બેનને તો આપણે દેવાય, પણ આ કે બેનનું રાખવું છે ક્યાં, સારું વર થાય તો પાછું ડબલ કરીને દઈ દેવું. બેનના ગામે ગયો, બનેવી જોઈ ગયો, ખાડો આવે છે, દુકાળિયું વરસ છે, માગશે તો દેવું પડશે. એટલે હાડાને જોઈને હંતાઈ ગયો, આ એના બનેવીને જોઈ ગયો હતો. આવ્યો, બેને ભાઈને પાણી દીધું, પછી એના ભાઈએ પૂછ્યું બેન બનેવી ક્યાંય ગયા? બેન કે બનેવી તો ભાઈ બારગામ ગયા છે. અંતરથી ભાઈને એમ થયું કે ઓહો હો, હગી મા જેની બેન ખોટું બોલી, હવે આમાં કેની આગળ માગું, મારા બે હાથને ફેલાવીને માગું તો તારી ખુદાઈ દૂર નથી, અને હું માગું અને તું આપી દે એ વાત મને મંજૂર નથી. જ્યાં દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કર, દિલ ખોલીને પાણી વિનાના સાગરની એ નાજીરને કશી જરૂર નથી. ભાઈને એમ થયું કે ઓહો, બેન ખોટું બોલી, હવે કોની આગળ માગવું. બેન અહીંથી નીકળો તો મને એમ થયું હાલ તારું મોઢું જોતો જાઓ. પાણી પીધું, ભાઈ નીકળી ગયો, એમાં એનો ભાણિયો સામેથી આવેલો આવતો. તેની માને કીધું મેં ગામને પાધરે કોક મામા જેવા ભાઈને જોયા છે. તો કે દીકરા, એ મામા જેવા ભાઈ નહીં, તારા મામા જ હતા. દુકાળી વરસ છે, માગવા આવ્યા હતા પણ તારા બાપે એને કાંઈ દીધું નહીં. છોકરો બાપને સમજાવો માંડ્યો, બાપ કે દીકરા તારી ઈચ્છા હોય તો મારી કોઈ ના નથી, બોલાયે તારા મામા માગશે એના કરતાં હોવાયું દઉં. છોકરાએ ગડગડતી દોટ મૂકી રાઈડ પાડી કે હે મામા ઊભો રે, મારો બાપ આવી ગયો છે, ત્યાં તો વીજળીના કડાકા ને ભડાકા દેવા મીડ્યા. બીજી વખત અવાજ માર્યો કે હે મામા ઊભો રે, મારો બાપ આવી ગયો છે, ત્યાં તો વાદળા બધાઈ ગયા કાળા ડિબાંગ. અને ત્રીજી વખત જે અવાજ માર્યો કે હે મામા ઊભો રે, મારો બાપ આવી ગયો છે, ત્યાં તો બારે મેઘ ખાંગા થઈ ગયા ને વરસાદ તૂટી પડ્યો. ઓલા મામાએ કીધું કે હવે ભાણા મારો બાપ આવી ગયો છે, હવે તારા બાપની કોઈ જરૂર નથી. માથું કૂટે માનવી તો વિગોય માંડ પવાય, માથું કૂટે માનવી તો વિગોય માંડ પવાય, પણ રઘુવીર રીજે રાજડા તો નવખંડ લીલો થાય. આખી ધરતી લીલીછમ કરી દે, ઈશ્વરની કૃપા થાય ને તો ધરતી લીલીછમ થાય. એની ઈચ્છા વિના જગતમાં પાંદડું ન હલે. ત્યારે સતાર સાહેબ અનવર સાહેબ આગળ ગયા ને, એટલે અનવર સાહેબે કીધું સતાર તમે શું જાણો છો, તમે લખો છો એવી વાત સાંભળી છે, પણ હું લખો છો એ સંભળાવો એટલે ખબર પડે કે તમારી આગળ કેવું તત્વજ્ઞાન છે. એટલે સતાર સાહેબે એની લખેલી ગઝલ ગાઈ કે સફર કા સોદા કર લે મુસાફિર અસલ વતન કો જાના પડેગા. એટલે અનવર સાહેબ કે ભાઈ સતાર આ તો મૂર્ખો હોય ને એને ખબર પડે, આ તો તમે જન્મ અને મરણની વાત કરો છો. દોલત મળે કે ના મળે હવે દોડવું નથી, દોલત મળે કે ના મળે હવે દોડવું નથી, હાથે કરીને જીવનમાં ઝેર હવે ઘોળવું નથી. મંદિર અને મસ્જિદમાં તો ઘણી ભીડો થાય છે પણ હૃદય ઈશ્વર કે ખુદા સાથે જોડવું નથી. આ કાંઈ નવું નથી, બિલકુલ નવું નથી, સુકામ કે દુનિયામાંથી મારે બે ગજ કફન સિવાય કંઈ લઈ જવું નથી.
દોલત મળે કે ના મળે હવે દોડવું નથી, દુનિયામાંથી બેગજ કફન સિવાય કઈ લઈ જવાનું નથી. સતાર સાહેબને કીધું કે ભાઈ સતાર, આ તો તમે જન્મ અને મરણની વાત કરો છો, તમારી આગળ કાંઈ નવું હોય તો કયો. સતાર સાહેબે કીધું કે એ તો ગુરુ, નવું શીખવા તો તમારી આગળ મેં ધક્કો ખાધો છે. આવી રીતે સભા બેઠી હતી, અનવર સાહેબ બેઠા હતા, પાણીનો લોટો પડ્યો હતો અને પાણીના લોટામાં અનવર સાહેબે ગળફો નાખ્યો અને સતારને કીધું કે આ પી જાઓ, અને પાણીનો એક ઘૂંટડો માર્યો ને પેલી જ પરાની વાણી સતારે લેખી કે આવી પ્યાલી મારા સદગુરુએ પાઈ. પેલી જ પરાની વાણી, બાકી છીછરી વાણી ઘણી લેખી હતી મનોજભાઈ, કાનુડો કાળો કાળો ને વેખરી વાણી બધી, પણ પરાની વાણી અનવર સાહેબ ગુરુ એવા મળ્યા ને પછી પરાની વાણી નીકળી. એવા કોઈ ગુરુ મળી જાય ને તો માણા પરાની વાણીએ પૂગી હગે. બાકી ચાર પ્રકારની વાણી હોય, વેખરી વાણી, મધ્યમ વાણી, પશ્ચિમા અને પરા. મોરારી બાપુ છે એ અત્યારે પરાએ પૂગ્યા કહેવાય, મારા જેવા છે વેખરીમાં જીવે. વેખરી એટલે હાવ છીછરું જીવન હોય ને એને વેખરી કહેવાય. કાંઈ પણ કયો તો મસ્કરી કરીને દાંત કાઢીને કાઢી નાખે. હા, એક ભાઈ મને કે એવું કાંઈક કામ બતાડો કે મહેનત બીજા કરે ને પૈસા મને મળે. મેં કીધું સુલભ શૌચાલય ખોલ. હા, વગર મહેનતનું તારે જોતું હોય તો આ છે જગતમાં, બીજું કાંઈ છે નહીં. અને માણાને હું કર્મ બહુ કરવું જ નથી. એક જણો બાપુ આગળ જઈને કે બાપુ એવું કાંઈક કામ આ મને બતાડો, મારે જગતમાં બહુ મહેનત ન કરવી પડે. સંતો છે ને એ આશીર્વાદ તો આપે જ છો, પણ આપણું કર્મ, આપણું ફળ, આપણી મહેનત એ બહુ એમાં હોવું જરૂરી છે. સંતોના આશીર્વાદ હોય છે. અમારે ગિરનારમાં એક બાપુ બેઠા હતા, ત્યાં એક જણો પૂગ્યો જંગલમાં, બાપુ સીતારામ. બાપુ કે ગામ મૂકીને અહીંયા શાંતિ લેવા આવ્યો છું, અહીંયા જ શાંતિથી જીવવા દે. ઓલો કે બાપુ દુકાન નથી હાલતી. બાપુ કે ઉઘાડ તો હાલે ને. હાવ મારે ભરોહે છોડી દેવું છે. ઈશ્વરની તમારી મારી ઉપર કૃપા હોય, સંતોના આશીર્વાદ હોય, પણ તમારે મારે એના માટે મહેનત કરવી પડે. હમણાં એક બાપુ રાજકોટમાં મને મળ્યા, મને કે બચા 50 રૂપિયા દે ગિરનાર મેં જાને કાહે. મેં બાપુને 50 રૂપિયા આપ્યા, બાપુ રાજકોટની ગિરનાર ટોકીઝમાં મારી આગળની સીટમાં ગોઠવાના હતા. સાધુ સંતો ભાગ હોય ને તો થઈ હગાય. બાકી હમણાં એક જણોની ઘરવાળની કે મને કાંઈ કહેતો નહીં, બાકી હું બાવો થઈ જાય. ભાઈ કે ભાઈ તો બાવો થઈ જાય, બીજું તો હું. હાંજ સુધી આખા ગામમાં રેખડો, પછી હાંજ થઈ ને એટલે એના ઘર પાસે આવીને કે મૈયા ગિરનાર કા મારક કિધર હે. ઓલી ભાઈ કે મરી ગયા, હાંજ સુધીમાં તને ગિરનારનો માર્ગ ન મળ્યો તો આમાં તને મુક્તિનો કેદી માર્ગ મળશે. જીવન જીવવાનો કેદી માર્ગ મળશે. માણસને માર્ગ મળી જાય ને એની જ મજા છે. માર્ગ શું છે? રસ્તા ઘડીકમાં મળતા નથી ભાઈ. યુગ છે ને દિન પ્રતિદિન આગળ વધતો ગયો. મેં કીધું ટેકનોલોજી. હમણાં એક બેન જનરલ સ્ટોરની દુકાને જઈને દુકાનવાળાને ખીજાવા માંડ્યા કે દુકાનમાં આવા ખરાબ ચિત્ર રાખો છો. દુકાનવાળો કે બેન અરીસો છે તમે ને તમે દેખાવ છો. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ એમ કહેતા કે માણા પોતે જો સંસ્કારી હોય ને તો આખી દુનિયા સંસ્કારી જ છે, પોતે જો વિદ્વાન હોય તો આખી દુનિયા વિદ્વાન છે. માણસને ત્રણ વસ્તુ મળે ને એટલે અહંકાર આવે. એક સત્તા મળે એટલે અહંકાર આવે, સંપત્તિ મળે એટલે અહંકાર આવે, અને ત્રીજું વિદ્વતા મળે ને એટલે અહંકાર આવે. આ ત્રણેય મળ્યા પછી જો અહંકાર ન આવે ને તો એવા જ જીવી જાય. ઘણા નથી બહુ અહંકાર કરતા, હું ન હોત તો કાંતિભાઈના લગ્ન ન થાત, હવે તું નહોતો તારા બાપના થઈ ગયા. કાંતિભાઈને ન થાય. આ જગતમાંથી કેવા કેવા વયા ગયા છે. મૂછું મરણતા કંઈક મહીપતિ અને ગજબ હતા ગંભીર. મૂછું મરણતા કંઈક મહીપતિ અને ગજબ હતા ગંભીર, સબડા એના શરીર અમે મહાણે જોયા મેકરણો. આ જગતમાંથી હારા હારા વયા ગયા. માણાને એમ છે કે મારાથી આ બધું હાલે એવું છે જ નહીં. હું તો કાયમ કહું છું, નરસિંહ મહેતા, મીરાબાઈ આ કેવા ભક્તો હતા, તો એને આ જગત છોડીને તો જવું જ પડ્યું ભાઈ મનોજભાઈ. બાકી એની કેવી ભક્તિ જલારામ બાપા. આ બધાય મહાન જેને કહેવાય, પરાના આત્મા કહેવાય આ બધા. અને
સારો જે આત્મો છે ને એ હજારો વર્ષ પણ પછી પણ એની યાદી રહે છે. સુદામાં એવું કંઈક કરી ગયા છે ને કે આજની તારીખે પોરબંદરમાં એનું ભલે દેહ પડી ગયો છે પણ એનું ચિત્ર ખડું છે સુદામાનું. ઓરડામાં એકાદું ચિત્ર હોય તો પણ પૂરતું છે અને જીવનમાં સુદામાં જેવો એકાદ મિત્ર હોય તો પણ પૂરતું છે. આદમી કપડાથી હોય ભલે મેલો કે ઘેલો, પણ હૃદયથી જો પવિત્ર હોય ને તો પણ પૂરતું છે. ઓ, હૃદયની પવિત્રતા બહુ જરૂરી છે. અત્યારે માણા અંદર બહુ મેલો થઈ ગયો અને બહાર હારો દેખાય છે. અંદર ચોખા થઈ જાઓ, બહાર ગમે એવા આઈસો હાલશે. ત્યારે અંદરની ચોખાઈ જરૂરી છે. મને એક ડોહીમાં આખી રાત ગોયદળું સીવું, હવારે જોયું તો ગોયદળું જ નહોતું સીવાણું. પછી ખબર પડી દોરાની ગાંઠ મારતા જ ભૂલી ગયા હતા. જીવનમાં ગાંઠ લાગે ને ત્યાંથી જ જીવનની શરૂઆત થાય. કોઈ પણ બાબતની સમજણની સૂઝની હું તો કાયમ કહું છું, ગાંઠ લાગવી બહુ જરૂરી છે. ગાંઠ વિનાનું જીવન છે ને નકામું છે. ભક્તિની ગાંઠ લાગે, સુરવીરતાની ગાંઠ લાગે, કોઈ શબ્દની ગાંઠ લાગે. અને એમાંય શબ્દ તમે ન સમજો ને તો બહુ ઉપાધિ થાય. ભાવનગરમાં મારો પ્રોગ્રામ હતો ને, એક ભાઈ મને કે મારે બોલવું છે. સીધા માઇકમાં બોલ્યા કે ભાન વગરના ભાઈઓ તથા બહેનો. મેં કીધું ભાન વગરનો તું એક સો, ભાવનગરના કે. ન સમજાય એટલે બહુ ઉપાધિ છે. બજારમાંથી બે ભાઈઓ આવેલા જતા હતા, નાનો ને મોટો. ઉઘરાણી વાળાએ નાના ને પકડીને બે થપાટ નાખી. નાનો કે મને હું દબાવો છો, હિંમત હોય તો મારો મોટા ભાઈને. મોટા ભાઈને ભાંગી નાખ્યો. પછી બે જાતા હતા ને, મોટાએ નાનાને કીધું તે તો ખાધી, મને હું કામ ખવડાવી. એ કે તું ઘરે કે નહીં ને બજારમાં નાનાને માર્યો. હું કહું ને કે મોટાને ભાંગી નાખ્યો છો. સમજણ છે ને ઈશ્વરની દયાથી મળે છે. એ ક્યાંય તમારે બારોબાર ગોતવા જ આવી ન પડે કે વેચાતી ન મળે એમ. એમ તમારી આગળ સંસ્કાર હશે ને તો સંપત્તિ કોગદીક આવી હકશે. પણ સંપત્તિ હશે તો તમે રાઈતો રાઈત સંસ્કારવાળા નહીં થઈ જાઓ સાહેબ. સંસ્કારને તો આવતાય પેઢીયું લાગે અને એને જાતાય સાહેબ પેઢીયું લાગે. સંપત્તિ તો એક રાઈતમાં આવી જાય અને કદાચ વયે જાય. પૈસો છે ને બહુ ચંચળ છે. ગાંધીજી આખી જિંદગી અહિંસા માટે લીડ્યા ભાઈ. તોય સમાજે દુનિયાએ એને પદવી શું આપી તો કે એક નોટમાં એક ચલણમાં ચોંટાડી દીધા. હવે એના હાટું તો અત્યારે માણા હિંસા કરે છે. પૈસા હાટું તો ભાઈ ભાઈનું ખૂન કરી નાખે છે. એક ભાઈ મને કે ગાંધીજીમાં મારા શું ફેર. મેં કીધું બહુ જાજો નથી. ગાંધીજી લુગડા ધોતા હોય તો કોઈક ફોટો પાડી જાય, તું ધોતો હોય તો બે જોડ નાખી જાય. એવા મહાન પુરુષો આવી રે, તું તારી હરખામણી કરો છો જેણે દેશ હાટું પોતાની આખી જિંદગી કુરબાન કરી દીધી. દે દી અમે આઝાદી, બિના ખડક બિના ઢાલ, સાબરમતી કે સંત તુને એસા કર દી આ કમાલો. વિચાર તો કરો એની કેવી દેશ માટે ભક્તિ હશે. એટલે જ મને એક શેર યાદ આવે છે કે આન રખો બાન રખો બાઇબલ ઓર કુરાન રખો. આન રખો બાન રખો બાઇબલ ઓર કુરાન રખો, ગીતા કા ભી જ્ઞાન રખો, પણ દોસ્ત દિલ મે હિન્દુસ્તાન રખો. જેના માટે વતનનો પ્રેમ હશે ને એને જગત યાદ કરશે. આ બધું હોવું જરૂરી છે. કુટુંબ પ્રેમ, વતન પ્રેમ, આ ન હોય તો બહુ દુઃખી થાય. ઘડિયાળ છે એમાં ફૂલ નથી, કાંટા છે. એટલે સામેવાળાને પૂછવું પડે ને કેટલા વાગ્યા. કોઈને સુખના કાંટા વાગે, કોઈને દુઃખના વાગે છે. કાંટા તો ભાઈ વાગે જ છે, પણ આ સમય પ્રમાણે બે વસ્તુ એવી છે, તમે હુઈ જાઓ તોય ચાલુ રહીએ. એક ઘડિયાળનો કાંટો અને બીજું વ્યાજ. બાકી હુઈ જાઓ એટલે બધું બંધ થઈ જાય. પણ આ બે વસ્તુ એવી છે કે એ ચાલુ રહીએ. પણ આ બે બધી વસ્તુ ક્યારે ભાઈ પૂરી થાય સુનિલભાઈ? કે આપ મુવે ફિર ડૂબ ગઈ દુનિયા. આપ મુવે ફિર ડૂબ ગઈ દુનિયા. તમે મરી જાઓ એટલે આખી દુનિયા ડૂબી ગઈ તમારા માટે. શું કામ? કે તમે જ જગતમાં નથી એમ. એટલે ભજનોમાં ગીતોમાં એમ કીધું છે ને, આકાશમાં ગગનમાંથી મેં તારલા ખરતા નિહાળ્યા છે ઘણા. ગગનમાંથી ખરતા તારલા નિહાળ્યા છે મેં ઘણા,
પણ કદી ચાંદ અને સૂરજને ખરતા જોયા નથી અને પ્રભુ તારા કાર્યને મેં જગતમાં કદી પલટાતા જોયા નથી. ઈશ્વર જે કરે છે ને એ સાચું છે. એટલે જ હું એક હાસ્યનો દુહો છે મને બહુ ગમે છે કે વગાડવી હોય ત્યારે વાગે નહીં ટોકરી હું કામની, લઈએ ને પછી લાગે નહીં લોટરી હું કામની, મહિનો થતા પગાર ન આપી નોકરી હું કામની, બાપુનું કયું ન કરી છોકરી હું કામની, ટાણે રાંધીને ન દી બાયડી હું કામની, અને અમે બોલીએ અને તમારી ખોપરી હલે નહીં તો એ ખોપરી હું કામની. ટાણે ખોપરી હલી જાય ને એની મજા છે, ઘણા ગુજરી જાય તો એ ખોપરી નથી હલતી. મારા મિત્ર ગુજરી ગયા, મેં કીધું કઈ રીતે ગુજરી ગયા, મને કે દૂધ પીતા તા ને ગુજરી ગયા, મેં દૂધ પીતા તા ને કેવી રીતે ગુજરી ગયા, મને કે ભેંસ માથે પીડી, પછી ખબર પડી ડાયરેક્ટ પીતા તા. સમજાય છે જ મોડું ભાઈ, હું તો કાયમ કહું હાસ્ય બહુ સહજતાથી મળે છે. હાવ એટલે હાવ સહજતાથી જો મળતું હોય ને, અને હું નહીં પણ સાબુદ્દીન સાહેબ એમ કહે છે કે તમારી જીભ જો તોતડી જઈ છે ને તો તમને સમાજ એક્સેપ્ટ કરશે, પણ તોછડી જઈ છે ને તો કોઈ દી એક્સેપ્ટ નહીં કરે. તોતડું બોલતા આવીશો તો માણાને ગમશે કાલી ગેલી ભાષામાં, પણ તોછડું બોલતા આવીશો ને તો સમાજને નહીં ગમે. બોલો તો સારું બોલો. અત્યારે માણા હું સારું નથી બોલી શકતા એટલે ઉપાધિ છે, સારું બોલી જવાય ને તો વાંધો ન આવે. અને ઘણી વખત અમારે તો એવું થાય છે અમુક અમુક આગળ માઇક ઝટવા પડે, પછી હું ઘડીકમાં એમાં કે સ્ટોપની ભગવાને બટન જ ન મૂક્યું હોય. ઘણા એવા માણસો છે કે એમાં સ્ટોપનું બટન જ ન હોય, પ્લે થઈ ગયા ને પછી. સ્ટોપ હોવું બહુ જરૂરી છે. અમારા મહાન સંતો એમ કહે છે કે તમારે કોઈ પણ માણસને જાણવો હોય ને એટલે 15 મિનિટ તમારે ન બોલવું, હોલમી મિનિટે માણા એના ગુણ બતાડી દે કે ગાંડો છે મૂર્ખો છે કેવો છે, એ માણા આપમેળે, પણ 15 મિનિટ તમારે મૌન રહેવું એમ. પણ એ હજી 3 મિનિટે ન પૂગ્યો હોય ત્યાં આપણે 7 મિનિટે પૂગી ગયા હોય, આપણે એના કરતાં વધારે એડવાન્સ થઈ જઈએ. એડવાન્સ બહુ ન થવું, એડવાન્સ થવું તો ઉપાધિ. હમણાં હું ટ્રેનમાં જતો હતો ને ધર્મ કરતાં જાહેર પડે, ટ્રેનમાં જતો હતો, હવે મારે એક તો ઉજાગરો મારું નીચલી બર્થમાં નંબર આવ્યો, હવે ઉપર એક ભાઈને મેં કીધું કે ભાઈ મારે પ્રોગ્રામનો ઉજાગરો છે, આ નીચલી બર્થમાં મારો નંબર છે તો મારે શું છે તમે મને ત્યાં હુવા દો. એ કે ભાઈ હું તમારો નંબર હોય ત્યાં જ તમે સુવો, નીચે માણસો આવતા જતા હોય ને હું હજી દાદરથી નીકળી હતી ટ્રેન. મેં કીધું વાંધો નહીં ભાઈ તું સુઈ જા, મેં કીધું હું સૂતો હતો પણ નીંદર આવે નહીં, ફેરિયા વાળા ચડે. એમાં બોરીવલીથી એક પાલીસ વાળો ચડ્યો, એ કે પાલીસ પાલીસ પાલીસ. મેં કીધું કરી નાખ, એ તો બૂટ ચમકાવી દીધા. મને કે પૈસા, મેં કીધું મારા ક્યાં છે, ઉપર સૂતા એ ભાઈ ના છે. ઓલો ભર નીંદરમાં સૂતો તો ન્યાય એને ઉઠાડ્યો, એ કે ભાઈ પૈસા. ઓલો કે સેના પૈસા, કે પાલીશ કર્યું, કે કોણે કીધું તું, કે આ ભાઈએ. મને કે તમે ભાઈ તમે કીધું તું, મેં કીધું ભાઈ મેં તો મારાને કીધું તું, એને તમારા ચમકાવી દીધા. ઓલો કે પૈસા ન આપું. મેં ભાઈ ગરીબ માણા છે દૈદીઓ ને બિચારાને. મને કે 1 રૂપિયો આપો. ઓલો પાલીશ વાળો કે ભાઈ 2 બૂટને કર્યા છે. મેં કીધું ભાઈ 2 રૂપિયા દૈદીઓ ને, હું 2 રૂપિયા માંડ માંડ બાંધીને ઓલા આગળ દેવડાવ્યા તોય પાલીશ વાળો મને પૂછે છે તમારે પાલીશ કરાવવું છે. મેં કીધું જો તો ખરા સ્લીપરિયા પહેર્યા છે. મન કે બ્લુ લીટી મારી દઉં, એને સ્લીપરિયામાં બ્લુ લીટી મારવી હતી. હા, ધર્મ કરતા ધાર પડે. બસમાં હું બેઠો હતો ને, એમાં મારી આગળની સીટ ઉપર એક ભાઈ બેઠા હતા, એણે મને કીધું કે ભાઈ આ 26ની બહેણી તમે જરાક પાછળ આપી દો. હજી હું આમ 26ની બહેણી લઉં ત્યાં અચાનક ડ્રાઈવરે બ્રેક ભફાંગ નારની મારી, અને મારા હાથમાં જે બહેણી હતી ને મારું બાજુમાં બેઠો તો એના કપાળમાં વાગી ગઈ, અને ભાઈ એના ભેગા જે હતા એ બધા મને મારવા જ મીંડાવો. એમાં બસમાં દોડડા એ હોય ને, એક જણો કે આ ભાઈને માથામાં બહેણી વાગી તો લોહીની જગ્યાએ 26 નીકળે. મેં કીધું 26 નીકળતી નથી, બહેણીમાં 26 હતી ભાઈ. મેં કીધું મારો કાંઈ વાંક નથી. ડ્રાઈવરે અચાનક બ્રેક મારી, બધાય ડ્રાઈવર આગળ ગયા. ડ્રાઈવરે અભાગ્ય એવો ભટકાણો,
એને કીધું કે ભાઈ તમે અચાનક બ્રેક મારી, ડ્રાઈવર મને કે મને થોડી ખબર હોય તમે કોકની બેયની ઠેકાવતા છો. મેં કીધું ભાઈ બેયની ઠેકાવતો નહોતો, દેતો તો. હવે જેની ઓલા બધા મને મારવા મીડ્યા ને થોડું ગંભીર વાતાવરણ થઈ ગયું ને, એટલે જેની બેયની હતી ને એની બાજુ થઈ ગયો કે ભાઈ મેં તમને બેયની દેવા દીધી હતી, મારવા થોડી દીધી હતી. માંડ માંડ બધું સારે ફાયડું. પછી ઓલો મને કે હજી કે જો બેયની આપો એ કે. મેં કીધું ભાઈ તારે હું છાઈશ ને કર્યું. મને કે ઢોકળા બનાવવા. મેં કીધું મારી ઘેરેથી મોકલીશ ઢોકળા, પણ આ ધંધો રહેવા દે. હું ખરેખર ધર્મ કરતા જાહેર પડે માણસ છે ને, કરે સારું કરવા જાય ને તોય ઉપાધિમાં મુકાઈ જાય, સેવા કરવા જાઓ ને તોય તમે તકલીફમાં આવી જાઓ. બને ત્યાં સુધી કોઈની સેવાય ન કરવી. કરો સેવા, તમે મા બાપની સેવા કરી લ્યો, જીવનમાં વાંધો નહીં આવે. સદગુરુની સેવા કરી લ્યો, જીવનમાં વાંધો નહીં આવે. પણ ન કરવાની સેવા કરશો તો પછી કડે ચડશો. ઘણા હું કડે ચડવા હાટું જન્મ લીધો હોય, પોતે તો ચડે પાછો બીજાને ચડાવે. આ યુગ ટેકનોલોજી વાળો આવ્યો ને, ફાસ્ટ યુગ આવ્યો છે. મોબાઈલ વાપરે એનો વાંધો નથી, ઇન્ટરનેટ વાપરે એનો વાંધો નથી, પણ નથી આવડતું ને. અમારી ઘરે હમણાં મહેમાન આવ્યા ને તો મારી મમ્મીને પૂછ્યું કે આંટી વાઈફાઈ છે? મારી મમ્મી કે અમે તો ચાર પેઢીથી આ વાઈફાઈથી જ જીવીએ છીએ. ઓલા મોબાઈલના નેટના વાઈફાઈનું કે, મારી મમ્મી હાઈફાઈ જિંદગીનું કે. હાઈફાઈ અને વાઈફાઈ બે નોખું છે. મેં કીધું સમજાઈ જાય ને તો જ મજા આવે. કોઈ પણ વાત છે ને તમને ન સમજાય ને, હું પહેલી વખત મુંબઈ ગયો ને, તે મને આયોજક જે હતા ને એણે બધું આમ રૂમ બતાડી દીધો. પછી મને કે વિજયભાઈ કમ્ફર્ટેબલ છો ને? મેં કીધું ભાઈ એસી ચાલુ છે, હવે આમાં શું પંખા ટેબલની જરૂર હોય? ન સમજાય એટલે બહુ ઉપાધિ છે. એટલે જ કવિઓને, સંતોને, મહાન માણસોને કાયમ મને નાજીર સાહેબ યાદ આવે છે કે ઉપરથી ન કડાય અને ભીતર ભરાય છે. આમાં કંઈક માનવીના મીઠા જખમોથી અંતર ભરાય છે. અને અવા વડીલોને દેજોને નિરખવા આખડી કે જેના અપમાનમાં આદર ભરાય છે. અને નાજીર એમ કહે છે કે પ્રભુને નહીં ગોતવો પડે જગતમાં ત્યારે કે માણસાઈથી હવના ઘર ભરાય છે. માણસાઈથી માણાના ઘર ભરાય છે ને પછી ભગવાનને ક્યાંય બારોબાર ગોતવા નહીં જવો પડે. અને હું તો કાયમ કહું છું હરિ ઈશ્વર જે છે ને એ અહીંયા છે. માણા ખરેખર બારોબાર ગોતે છે, આમાં અંદર ગોતી લ્યો જે કાંઈ છે ને એ અંદર જ છે. માણા બારોબાર કડે ચડ્યો છે, પથ્થરમાં ક્યાંય ભગવાન છે.